નવા ટોપિક ઉપર જઈએ. હેનરીનો નિયમ. હેનરી નામના વૈજ્ઞાનિકે વાયુની પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્યતા વચ્ચે જથ્થાત્મક નિયમ આપ્યો. એટલે કે હેનરી નામના વૈજ્ઞાનિકે વાયુ દ્રાવ્ય પ્રવાહી દ્રાવકમાં ઓગળે છે તેના ઉપર એક જથ્થાત્મક નિયમ જોઈએ. નિયમ અચળ તાપમાન, તાપમાન ચોક્કસ, જે તે આપેલું તાપમાન છે તે બદલવાનું નથી. વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા, વાયુ પ્રવાહીમાં ઓગળે છે તે દ્રાવણની સપાટી પર રહેલ વાયુના આંશિક દબાણના સમપ્રમાણમાં હોય છે. આખા નિયમને હજુ પણ ટૂંકમાં સમજાય કે વાયુની દ્રાવ્યતા વાયુના દબાણના સમપ્રમાણ, એ જ અહીંયા કહેવા માંગે છે. તાપમાન અચળ રાખો તો જે તે વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા, વાયુ ઉપર જે દબાણ લાગુ પાડો છો તેના સમપ્રમાણમાં હોય છે. વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા વાયુના આંશિક દબાણના સમપ્રમાણમાં હોય છે. આ છે હેનરીનો નિયમ. સમકાલીન ડાલ્ટને પણ વાયુની પ્રવાહી દ્રાવકમાં કે દ્રાવણમાં દ્રાવ્યતા ઉપર નિયમ રજૂ કર્યો. એટલે કે જે નિયમ હેનરીએ આપ્યો, વાયુ દ્રાવ્ય, પ્રવાહી દ્રાવક અને દ્રાવણ, એ જ પ્રમાણે સ્વતંત્ર રીતે તેના સમયમાં સમકાલીન ડાલ્ટને પણ એક નિયમ રજૂ કર્યો અને જણાવ્યું વાયુની પ્રવાહી દ્રાવણમાં દ્રાવ્યતા કે દ્રાવકમાં દ્રાવ્યતા વાયુના આંશિક દબાણનો એક અવયવ છે. એટલે કે ડાલ્ટને જણાવ્યું કે વાયુ જ્યારે પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્ય થાય છે ત્યારે એ એક ભાગ સ્વરૂપે શું છે, વાયુનું આંશિક દબાણ. આ દ્રાવ્યતા વાયુના આંશિક દબાણ સ્વરૂપે પણ રજૂ કરી શકાય એવું ડાલ્ટન નામના વૈજ્ઞાનિકે જણાવ્યું. ઉપરાંત તેણે એમ પણ જણાવ્યું કે જો આપણે દ્રાવણમાંના વાયુના મોલ અંશનું માપન કરીએ, જો આપણે દ્રાવણમાંના વાયુના મોલ અંશનું માપન કરીએ તો નિયમ નીચે મુજબ લખી શકાય. ફરીથી એક વખત ધ્યાન આપજો, સમકાલીન ડાલ્ટને હેનરીની જેમ જ સ્વતંત્ર રીતે વાયુની પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્યતા ઉપર નિયમ આપ્યો. તેણે જણાવ્યું કે વાયુની પ્રવાહી દ્રાવક એટલે કે દ્રાવણમાં જે પાછળથી દ્રાવણ બની જાય છે તેમાં દ્રાવ્યતા થાય છે, ઓગળે છે ત્યારે વાયુના આંશિક દબાણનો એક ભાગ છે અને જો દ્રાવણમાં રહેલ વાયુના મોલ અંશનું માપન કરીએ તો આ નિયમ નીચે મુજબ આપણે લખી શકીએ છીએ. નિયમ જોઈએ આપણે. દ્રાવણમાંના વાયુના મોલ અંશ દ્રાવણ ઉપર રહેલ વાયુના આંશિક દબાણને સમપ્રમાણ હોય છે. આ છે ડાલ્ટનનો નિયમ. દ્રાવણમાંના વાયુના મોલ અંશ દ્રાવણ ઉપર રહેલ વાયુના આંશિક દબાણને સમપ્રમાણ હોય છે. ટૂંકમાં ડાલ્ટનનો નિયમ પ્રવાહી દ્રાવક વાયુ દ્રાવ્ય માટે સમજાવી શકાય કે દ્રાવણમાં જે વાયુના મોલ અંશ છે તે લાગુ પાડેલ દબાણને સમપ્રમાણ, અર્થાત દ્રાવણમાં જે વાયુ ઓગળી ગયો છે તેના મોલ અંશનું માપન કરીએ તો તે મોલ અંશ વાયુના આંશિક દબાણને સમપ્રમાણ હશે. એટલે કે જો ડાલ્ટનના નિયમ પ્રમાણે સમજીએ તો જેમ વાયુ ઉપરનું દબાણ વધારીશું દ્રાવણ ઉપર રહેલા વાયુનું આંશિક દબાણ વધારીશું તો દ્રાવ્યતા વધશે, એટલે કે દ્રાવ્યતે વાયુના મોલ અંશ વધશે. અને જો દ્રાવણ ઉપર રહેલું વાયુનું
આંશિક દબાણ ઘટાડીએ તો દ્રવ્ય થયેલ દ્રવ્યતા ઘટશે, દ્રવ્ય થયેલ વાયુના મોલ અંશ ઘટશે. હવે અને ડાલ્ટનના નિયમને હેન્ડ્રીના નિયમ મંતવ્ય મુજબ શું કહેવાય? આ સમજણને હેન્ડ્રીના મંતવ્ય મુજબ નીચે પ્રમાણે રજૂ કરી શકાય. એટલે કે હેન્ડ્રી અને કેવી રીતે રજૂ કરે છે, બાષ્પ કલામાં વાયુનું આંશિક દબાણ પી દ્રાવણમાંના વાયુના મોલ અંશને સમપ્રમાણ છે. ખરેખર આ ડાલ્ટનના નિયમ પ્રમાણેનો જ નિયમ છે, કારણ કે આંશિક દબાણ પી વાયુના મોલ અંશને સમપ્રમાણ છે. આંશિક દબાણ પી વાયુના મોલ અંશને સમપ્રમાણ છે એટલે કે સૂત્ર બનાવવું હોય તો P બરાબર KH ઇન્ટુ X. ખરેખર સૂત્ર આવે P ચલે છે X, આંશિક દબાણ P ચલે છે X, ચલન દૂર કરીએ એટલે અચળાંક આવે KX, કે જ્યાં P વાયુનું આંશિક દબાણ, KH હેનરી અચળાંક અને X દ્રાવણમાંના વાયુના મોલ અંશ. હવે આગળ જો આપણે આંશિક દબાણ વિરુદ્ધ મોલ અંશનો આલેખ દોરી, આંશિક દબાણ વિરુદ્ધ મોલ અંશનો આલેખ દોરીએ તો આપણને તે સીધી રેખા મળશે. બાળકો, સીધી રેખા ક્યારે મળે? જ્યારે કોઈ પણ બે ચલ એકબીજાના સમપ્રમાણમાં હોય અને એ જ બે ચલનો આલેખ દોરવામાં આવે ત્યારે સીધી રેખા પ્રાપ્ત થશે. અહીંયા આંશિક દબાણ અને મોલ અંશ બંને એકબીજાના સમચલનમાં છે, માટે આલેખ આપણને સીધી રેખા પ્રાપ્ત થાય છે. ફરીથી એક વખત ટૂંકમાં જોઈ લેશું, ડાલ્ટનના નિયમ પ્રમાણે અને હેન્ડ્રીના નિયમ પ્રમાણે સામાન્ય નહિવત તફાવત છે. લગભગ જોવા જઈએ તો બંને એક જ બાબત સમજાવવા માગે છે. ડાલ્ટન જણાવવા માગે છે કે વાયુના મોલ અંશ, દ્રાવ્ય થઈ ગયેલ વાયુના મોલ અંશ તેના આંશિક દબાણને સમપ્રમાણ, એનું એ જ મંતવ્ય ફરીથી હેન્ડ્રીના નિયમ પ્રમાણે બાષ્પ કલામાં વાયુનું આંશિક દબાણ તે વાયુના મોલ અંશને સમપ્રમાણ છે. બાળકો, પ્રશ્ન પૂછાય છે હેન્ડ્રીનો નિયમ સમજાવો. આ પ્રશ્ન બે કે ત્રણ ગુણમાં પૂછાઈ શકે, જેમાં હેન્ડ્રીનો નિયમ લખવાનો, સમજૂતી આપવાની, ત્યારબાદ સમકાલીન ડાલ્ટન વિશે લખવાનું, તેનો નિયમ સમજાવવાનો, ત્યારબાદ દબાણ ચલે છે મોલ અંશ, પી ચલે છે એક્સ, પછી આ સૂત્ર તારવાનું, તેમાં રહેલા દરેક ઘટક લખવાના, ઉપરાંત આપણે આલેખ દોરવાનો કે બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશનો આલેખ દોરીએ તો સીધી રેખા મળે. આટલી સુધી લખવાથી આપણને બે ગુણ પ્રાપ્ત થઈ શકે છે. આજના ક્લાસમાં આટલું. આભાર. નમસ્તે.